કેમ છો મારા વાલા ગુજરાતીઓ, મજા મને મજા માં દોસ્તો, તો સ્વાગત છે આપનું બ્લડ ટેક યુટ્યુબ ચેનલ માં. મારું નામ છે રવિન્દ્ર જાદવ. આજના વિડીયો જ્યારે પણ યુટ્યુબમાં આવ્યા હતા, મને આવી નથી ખબર કે યુટ્યુબમાંથી પણ પૈસા કમાઈ શકાય છે. પછી મને ખબર પડી કે આ ઘણી બધી જેવી ટીકો આવે છે જેની મદદથી મોનિટાઇઝેશન ઇનેબલ ના થયું હોય તો પણ પૈસા કમાઈ શકાય છે, અને મોનિટાઇઝેશન પણ પૈસા કમાઈ શકાય છે. મેં યુટ્યુબમાં ખાલી ફેમસ થવા આવેલો, જેમાં બધી ટેકનિકલ વિડીયો મેં બનાવેલા અને બીજાના મેં વિડીયો જોયા. હા, લોકો સારા વિડીયો બનાવે છે તો મને મેં પણ ફેમસ થઈ જાય અને ફોલોઅર્સ વધી જાય અને મારી પણ મારા પણ સબસ્ક્રાઈબ વધી જાય. એ લીધે મેં આવેલો, પણ મને પછી ખબર પડી કે યુટ્યુબમાંથી પણ પૈસા કમાઈ શકાય. તો ચલો મેં તમને બતાવું મારું એક્સપિરિયન્સમાં જે મેં ટીકો વાપરેલી આ વિડીયોમાં, તે મેં તમને કહી દીધી છે. તો જુઓ આ વિડીયો પૂરો. જે મેં તમને ટીક બતાવી છે એમાં તમે તત્કાલિક પૈસા નહીં કમાઈ શકો, આમાં થોડો સમય લાગશે પછી તમે પૈસા કમાઈ શકો. ને જો તમારે મોનેટાઇઝેશન ઇનેબલ થઈ ગયું હોય તો પણ તમે તત્કાલિક પૈસા કમાઈ નહીં શકો. તો આ બે મેં ટીક બતાવું છું, બે મોનેટાઇઝેશન અને મોનેટાઇઝેશન વગર પૈસા કમાવાની ટીક તો હરકી જ છે. બેમાં તો તમે કમાઈ શકો છો અને મોનેટાઇઝેશન તો તમારે ઇનેબલ થવાનું છે. તમારી ચેનલમાં કોઈ પ્રોબ્લેમ હશે તો તમારી ચેનલમાં મોનેટાઇઝેશન ઇનેબલ નથી થયું. તો મોનેટાઇઝેશનનું જે પેજ હોય ત્યાં આગળ યુટ્યુબ પાર્ટનર પ્રોગ્રામની પોલિસી તમારે જોઈ લેવાની. બધા યુટ્યુબમાં વિડીયો ઘણા બધા બનાવે છે યુટ્યુબની પાર્ટનર પ્રોગ્રામ પોલિસીના, પણ તમે અહીંયા આગળ જઈને વાંચી લેશો તો તમને ખબર પડી જશે કે તમારા ચેનલમાં શું પ્રોબ્લેમ છે. અને જે પણ તમારી જે પોલિસીમાં આવતા ના હોય એ વિડીયોને ડિલીટ કરી દો, તમારો વોટ ટાઈમ તો ઓછો થાય તમારી ચેનલ. પણ તમે રેગ્યુલર બીજા પણ એવા જેટલા તમે વિડીયો ડિલે મારે એનાથી પણ ડબલ તમે વિડીયો બનાવી દો, અને એવા સારા અને સમય પર એવા વિડીયો બનાવજો. અને ચલો મેં તમને વાત કરું મોનેટાઇઝેશન વગર જે અમુક ચેનલો છે જેનું મોનેટાઇઝેશન ઇનેબલ નથી થયું તો પણ એ લોકો પૈસા કમાવે છે, કમાઈ શકે છે. અને જો તમારી નવી ચેનલ હોય તો તમારી ચેનલને સુધારજો, તમારું મોનેટાઇઝેશન 100% ઇનેબલ થઈ જશે જો તમે સારા વિડીયો બનાવતા હોય તો. અને જેમનું મોનેટાઇઝેશન ઇનેબલ નથી થયું એ લોકો પણ પૈસા કમાઈ શકે છે. કઈ રીતે જોવા વિડીયો થોડો મોટિવેશન ટાઈપનો હોવા જઈ રહ્યો છે, કેમ કે ઘણા બધા લોકોનું યુટ્યુબ ચેનલમાં મોનેટાઇઝેશન ઇનેબલ નથી થતું. એ લોકો ગભરાઈને પોતાની યુટ્યુબ ચેનલ છોડીને નહીં જાય છે. પણ મેં એ લોકોને એમ કહેવા માગું છું, તમે યુટ્યુબ ચેનલમાં મોનેટાઇઝેશન ઇનેબલ ના થયું હોય તો પણ તમે પૈસા કમાઈ શકો છો. તમે મોટી મોટી ચેનલ દેખી હશે એજ્યુકેશન, કોઈ પણ કુકિંગની કે કોઈ પણ ટેકનિકલ કે કોઈ પણ મ્યુઝિકની ચેનલ જોઈ હશે, એ લોકો પણ પૈસા કમાય છે. એમનું મોનેટાઇઝેશન ઇનેબલ નથી થયું તો પણ એ લોકો શું કરે છે કે મોટી મોટી બ્રાન્ડ હોય એમનું બિઝનેસ ચલાવવા તમને જાહેરાત આપો પૈસા આપી દે છે, એ તમને કોન્ટેક કરે છે તમારું જે મેલ હોય એ મેલ બોક્સમાં. તો તમે મેલ બોક્સ તમારા અબાઉટમાં સેક્શનમાં રાખી દો, એ અબાઉટમાં ત્યાં આગળ મેલ બોક્સ રાખશો એટલે તમને મેલ આપી દેશે મોટી મોટી બ્રાન્ડો હોય. તો આ મેલ તમને ક્યારે મળે છે, જ્યારે પણ તમારે 1,00,000 સબસ્ક્રાઇબ થાય ચેનલમાં ત્યારે આ મેલ મળે છે. અને અમુક નોન નોની કંપની હોય જે નાના મોટા પ્રોડક્ટ વેચતી હોય એ મેલ તમને ક્યારે મળે છે કે ત્યાં તમે 5,000 સબસ્ક્રાઇબ થઈ ગયા હોય ત્યારે. અને એની પણ નાના મોટા પ્રોડક્ટ માટે તમને 10,000 સબસ્ક્રાઇબમાં પણ મેલ મળી જ જાય છે. એટલે મેં તમને એમ કહેવા માગું છું કે તમે સારા એવા વિડીયો કન્ટેન્ટ બનાવો એટલે અમુક કંપની દ્વારા તમને પણ એક સ્પોન્સરશીપ મળી જાય. તો તમારે સ્પોન્સરશીપ આગળ જતો જોઈતી હોય તો તમારે શું કરવાનું, તમે જે પણ વિડીયો બનાવો એ પહેલાં તો ફ્રીમાં તમારે અમુક એપ મોબાઈલનું એપ્લિકેશનનું અમુક વસ્તુનું ફ્રીમાં રિવ્યૂ કરવું પડતું હોય છે. તમે જે પણ પબ્લિકને સમજાવશો એ સારી રીતે સમજાવો, પબ્લિકને વિશ્વાસ પાકો થશે તો તમને આગળ જતો સ્પોન્સરશીપ મળશે. વિડીયોમાં ભલે 2,000 લાગે પણ વિડીયો એવો સારો બનાવો, અને જે પણ વિડીયો બનાવો એની પૂરેપૂરી માહિતી તમારે જાણી લેવાની કોઈ પણ જગ્યાએથી. તો ગૂગલમાં અને ગૂગલ ન્યૂઝમાં પણ આ માહિતી મળી જશે, બધી જગ્યાએ માહિતી મળી જશે. અને બાકી માહિતી જાણવું હોય તો યુટ્યુબમાં પણ અમુક વિડીયો આવે છે તે તમારે જોઈને માહિતી જાણી લેવાય. પૂરેપૂરી માહિતી જમા થયા પછી તમારે વિડીયો બનાવવાનો એટલે આગળ જતો તમને સ્પોન્સરશીપ મળી જાય. આવું બધું કરશો તો 4 મહિનાની અંદર તમારી 1,000 સબસ્ક્રાઇબ કમ્પ્લીટ થઈ જશે. અને તમારે વિડીયો એવા સારા બનાવવા પડે છે, રેગ્યુલર મહિના 20 વિડીયો તમારે બનાવવા જ પડે સારા એવા, તો તમારી ચેનલ ગ્રો કરશે. એમાંથી એક વિડીયો તો વાયરલ થશે, અને આગળ જતો તો જો તમારે 1,000 વ્યૂઝ આવતા હોય 1 દાડાના તો પણ તમને સ્પોન્સરશીપ મળી શકે છે. અને જો તમારે 5,000 સબસ્ક્રાઇબ થઈ ગયા હોય તો તમે તમારી જાતે સ્પોન્સરશીપ લઈ શકો છો. એ ફ્રેમ બીટ એક વેબસાઇટ આવે છે એની મદદથી પણ સ્પોન્સરશીપ લઈ શકો છો. એમાં તમારી યુટ્યુબ ચેનલની બિલ્ડિંગ કરવાની, એમાં નોન મોટા પ્રોડક્ટ 200-300 રૂપિયાના આવે છે એનું તમારે પ્રમોટેન કરી શકો છો. અને બીજા નંબરનું છે એરફ્લાય. એરફ્લાયમાં શું છે કે તમારે ગમે તે રીતે પૈસા કમાઈ શકાય. જો તમે કોઈ પણ એપ્લિકેશનનું કોઈ પણ રિવ્યૂ કરતા હોય તો તમે લિંક તો શેર કરતા રહેશો તો એ લિંક તમારે ડાયરેક્ટ ખુલી જતી હોય છે. અને એપ્લિકેશનમાં શું છે કે તમે જે લિંક શેર કરો એને શોર્ટ બનાવી દે છે. એ એપ્લિકેશનમાં જે તમારી ઓરિજિનલ લિંક હોય એને પેસ્ટ મારવાની, પેસ્ટ માર્યા પછી લિંક શોર્ટ બની જાય છે.
ને શોર્ટ લિંક તમે તમારે યુટ્યુબમાં શેર કરો, જે પણ એ વ્યક્તિ લિંક ખોલશે એમને 5 સેકન્ડ નહીં દેખાશે, પછી જે પણ એ લિંકમાં હશે એ ખુલી જશે, પછી જે 5 સેકન્ડ નહીં દેખાય એમને તમે એના પૈસા મળશે 25 પૈસા જેવા. તો આ જો તમારે 1020 આવતા હોય તો આ વેબસાઇટ બહુ કામની છે. આ વેબસાઇટમાં મહિનાને તમે 700 રૂપિયા તો કમાઈ શકો છો. તો આવી રીતે ઘણી બધી મોટી મોટી ચેનલો છે જેમનું મોનિટાઇઝેશન ઇનેબલ થાય, પણ તો પણ એ ઇનેબલ નથી કરતા, કેમ કે એમના વિડીયોમાં ડિસ્ટર્બ થાય છે અમુક એડ દ્વારા, એટલે એ લોકો મોનિટાઇઝેશન ઇનેબલ નથી કરતા. એ લોકોને ખુદ બ્રાન્ડ દ્વારા સ્પોન્સરશિપ આપવામાં આવે છે. અને જો તમારે કોઈ એવી વસ્તુનું જે રિવ્યૂ જોઈતું હોય જે તમને ગમી ગયું હોય, હા મારે આ રિવ્યૂ કરવું છે, અને જો તમારે દરરોજ 1000 વ્યૂઝ આવતા હોય, તમે એ બ્રાન્ડના કોન્ટેક્ટમાં જઈને મેલમાંથી જઈને કોન્ટેક્ટ એવો સારો મેલ લખી લો અથવા કોઈની જોડે લખાવી લો અને કોન્ટેક્ટ કરી લો, તો એ પણ તમને એક રિવ્યૂ પ્રોડક્ટ તમારા ઘરે મોકલી દેશે. એ પ્રોડક્ટનું તમારે કમ્પ્લીટ રિવ્યૂ કરવાનું, આગળ જતો બીજી કંપનીઓ પણ તમને રિવ્યૂ આપી દેશે. અને તમારે અમુક મોબાઈલ અથવા એપ્લિકેશનનું રિવ્યૂ કરવાનું અમુક લોકો કહેતા છે. એપ્લિકેશનનું તો રિવ્યૂ તમે સારી રીતે કરી શકો છો, કાંઈ એપ્લિકેશન સારી છે ખરાબ છે. અને તમારે એપ્લિકેશન ખરાબ હોય તો ખરાબ પણ કહી દેવાનું, સાચી માહિતી તમે આપવાની તમારી વ્યૂઅર્સને. અને જે તમે એપ્લિકેશનનું કે મોબાઈલનું રિવ્યૂ કરો, એ મોબાઈલ અમુક લોકો કહેતા હોય કે મારી જોડે પ્રોડક્ટ નથી તો મેં શાનું રિવ્યૂ કરું, તો રિવ્યૂ ના કરો, સ્પેસિફિકેશન આપી દો કે પ્રોડક્ટ કેવો છે, એમાં શું શું આવે છે અને આ પ્રોડક્ટમાં શું શું સિસ્ટમ આવે છે, એ તમારે કોઈ પણ ન્યૂઝમાંથી મળી જ જશે. એ પૂરીપૂરી સારી રીતે લોકોને માહિતી આપી દો એટલે લોકો એ ચેનલને સબસ્ક્રાઈબ કરે અને તમને પણ રિવ્યૂ પ્રોડક્ટ બીજા મળી જાય. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવજો અને અમારી ચેનલ પ્રત્યેક વિદ્યુને સબસ્ક્રાઈબ કરજો. અને આવા જ નવા નવા ટેકનોલોજીના વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને વિડીયો જોવા માટે ધન્યવાદ. અમારી ઇન્સ્ટાગ્રામની લિંક નીચે કંઈ દેખાતી હશે ત્યાં આગળ ફોલો કરી લો અને 10 શનિવારે ત્યાં આગળ તમારે સવાલ પૂછી શકો છો. સવાલ પૂછવા માટે તમારે કોમેન્ટ બોક્સમાં જવાનું. એ એસ કે રવિન્દ્ર જાદવ હેશટેગ મારીને તમારા સવાલો પૂછી લાવ્યો. દરેક વારે એક વિડીયો હશે તેમાં મેં તમારા સવાલનો જવાબ આપી દઈશ. તો આ વિડીયો જોવા માટે ધન્યવાદ. અને જો કોઈ તમારે ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સ પણ તમે પૂછી શકો છો. પહેલાં વિડીયો શું કહે છે કે વિડીયો રવિવારે વિડીયો દેખાશે એમાં તમારો કમેન્ટમાં કમેન્ટ દેખાશે.